पुरुषार्थ सिद्धि उपाय आचार्य भगवान अमृतचंद्राचार्य रचित पुरुषार्थ सिद्धि उपाय स्वाध्याय अपने कर रिया छे। एमा गाथा 196 सुधी स्वाध्याय कर्यो छे। 12 व्रतनी वात आवी, संलेखनानी वात आवी अने बधा 14 वस्तुना अतिचार आव्या। सम्यक दर्शनना, 12 व्रतना अने संलेखनाना दरेकना 5-5 एम कुल 14ना 70 अतिचारनी वात पण आवी। હવે સકલ ચારિત્ર વ્યાખ્યાન, સકલ ચારિત્રની વાત કરે છે। સકલ ચારિત્ર તો મુનિને હોય છે, પણ અહીંયા એક સંધિ બતાવી છે। શ્રાવક મુનિ દશા અંગીકાર કરવાનો છે ને, એટલે અપેક્ષાથી અહીંયા એ વાત લીધી છે। પછી આગળ 200મી ગાથાની અંદર મુનિના ચારિત્રની વાત વધારે કરશે। તો ગાથા 197 सकल चारित्र व्याख्यान। चारित्र अंतर्भावात तपोपि मोक्ष अंगम आगमे गदितम अनिगुहित निज वीर्यै तदपि निसेव्यम समाहित स्वांतहि। गाथा ना अनिवार्य में कहे छे के आगमे चारित्र अंतर्भावात, जैन आगम में चारित्रनु अंतर्वर्ती होवाथी तपने तपह अपि मोक्षागम गदितम, तपने पण मोक्षनु अंग કહેવામાં આવ્યું છે। જૈન આગમમાં ચારિત્રનું અંતરવર્તી હોવાથી તપને પણ મોક્ષનું અંગ કહેવામાં આવ્યું છે। તેથી અનિગુહિત નિજ વીર્ય એટલે પોતાનું પરાક્રમ ન છુપાવનાર, પોતાનું વીર્ય ન ગોપવનાર તથા સમાહિત સ્વાંતહી એટલે સાવધાન ચિત્તવાળા પુરુષોએ તદપી નિષેવ્યમ તે તપનું પણ સેવન કરવા યોગ્ય છે। શું કહે છે કે તપ છે તે મોક્ષનું અંગ છે, આગમમાં એમ કહેવાયું છે। જૈન આગમમાં ચારિત્રનું અંતર્વર્તી હોવાથી તપને પણ મોક્ષનું અંગ કહેવામાં આવ્યું છે। તેથી પોતાનું પરાક્રમ ન છુપાવનાર એટલે પોતાનું વીર્ય ન ગોપવનાર સાવધાન ચિત્તવાળા પુરુષોએ એટલે એવા જીવોએ તપનું પણ સેવન કરવા યોગ્ય છે, તપ આરાધના કરવી જોઈએ। ચારિત્ર દ્વારા મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ચારિત્ર છે એમાં તપ આવી જાય છે, એટલે તપનું સેવન કરવું જોઈએ। ટીકામાં કહે છે ચારિત્ર અંતર્ભાવાત તપઃ અપિ આગમે મોક્ષગમ ગદિતમ અત એવ અનિગુહિત નિજ વીર્ય સમાહિત સ્વાંતહિ તદપિ નિષેવ્યમ। એનો અર્થ છે સમ્યક ચારિત્રમાં
સમાવેશ પામતું હોવાથી તપને પણ શાસ્ત્રોમાં મોક્ષનું કારણ કહ્યું છે. તેથી પોતાની શક્તિ છુપાવ્યા વિના પોતાનું મન વશ રાખી તે તપનું પણ આચરણ કરવું જોઈએ. ચારિત્રમાં તપ હોય જ, ચારિત્ર તપ વિનાનું હોતું જ નથી. ખરેખર તો મુનિના ચારિત્રનો વિચાર કરીએ છીએ તો બાહ્ય ચારિત્ર 28 મૂળ ગુણ સહિત છે, અને અંતરનું ચારિત્ર જેમાં એ પોતે પોતાના સ્વરૂપમાં વિશેષપણે સ્થિરતા કરે છે તો એને તપ થાય છે. કેમ કે એવી સ્થિરતા કરે છે ત્યારે એ બાહ્યમાં કોઈ ઉપસર્ગ કે પરિસર આવે તો વિચલિત થતા નથી, અને એ તો તપ છે, એ પ્રતપન છે. બાહ્યમાં ગમે તેવા ઉપસર્ગ આવી પડે તો પણ એમાંથી ચલિત થતા નથી. એવા પરિસર હોય તો એને પણ સહન કરે છે. એટલે એ ચારિત્રમાં તપ તો છે જ, તપ અને ચારિત્ર એ કઈ જુદા નથી. કોઈ અપેક્ષાથી એમ પણ કહેવાય કે ચારિત્રમાં તપ સમાય છે, તપ એ ચારિત્ર જ છે. એટલે આગમમાં પણ એમ કહેવામાં આવ્યું છે કે સમ્યક ચારિત્રમાં, નિશ્ચયથી જે ચારિત્ર કહ્યું છે એમાં અને વ્યવહારથી જે ચારિત્ર કહ્યું છે એમાં, એ બંનેમાં તપ છે. નિશ્ચય ચારિત્રની અંદર તો આ રીતે પોતે પોતાના નિર્વિકલ્પ ધ્યાનમાં પોતે સ્વરૂપમાં વિશેષ એકાગ્રતા કરે છે, લીનતા કરે છે, એટલે એને એ રીતે તપ થાય છે. પણ બાહ્યમાં પણ એને 6 પ્રકારના બાહ્ય તપ જે કહેવામાં આવ્યા છે એ બધા તપ હોય છે. એટલે સમ્યક ચારિત્રમાં સમાવેશ પામતું હોવાથી તપને પણ શાસ્ત્રમાં મોક્ષનું કારણ કહ્યું છે, અને તેથી પોતાની શક્તિ છુપાવ્યા વિના, પોતાનું વીર્ય ગોપ્યા વિના, પોતાનું મન વશ રાખી અને તે તપનું પણ આચરણ કરવું જોઈએ. બહુ સરસ વાત કરી છે. ભાવાર્થમાં કહે છે કે તપ એક પ્રકારે વ્યવહાર ચારિત્ર છે. ભૂતાર્થનો આશ્રય કરનારને, ભૂતાર્થ શું છે? પોતાનું ત્રિકાળી શુદ્ધ સ્વરૂપ છે તે ભૂતાર્થ છે, તે ભૂતાર્થ છે. પોતાનું સ્વરૂપ નિશ્ચયથી જે પોતાનું શુદ્ધ દ્રવ્ય છે, જે ધ્રુવ છે, તે ભૂતાર્થ છે. એવા ભૂતાર્થનો આશ્રય કરનારને, એટલે કે નિશ્ચયથી પોતાનું જેવું શુદ્ધ સ્વરૂપ છે એવા સ્વરૂપનો જે આશ્રય કરે છે એને વ્યવહાર ચારિત્રથી નિશ્ચય ચારિત્ર કે જે સમ્યક ચારિત્ર છે તેની પ્રાપ્તિ થાય છે. જો આ વ્યવહારને એનું કથન છે, વ્યવહાર ચારિત્રથી નિશ્ચય ચારિત્રની પ્રાપ્તિ થાય છે એમ ખરેખર નિશ્ચયથી નથી, પરંતુ વ્યવહારથી એમ કહેવાય છે. અર્થાત એ નિયમ છે કે તપશ્ચરણ વિના નિશ્ચય સમ્યક ચારિત્રની પ્રાપ્તિ થતી જ નથી. તેથી મોક્ષ ઇચ્છનાર પુરુષોએ અવશ્ય તપ ધારણ કરવું જોઈએ. એટલે કે જેને નિશ્ચય ચારિત્ર પ્રગટ થયું છે એને બાહ્યમાં પણ એવા તપ હોય છે, બાહ્ય તપ ઉપવાસ આદિ ઉષદ વગેરે હોય જ છે. એટલે એ અપેક્ષાથી વાત કરી છે. એટલે કહે છે કે તપ એક પ્રકારે વ્યવહાર ચારિત્ર છે. વ્યવહાર ચારિત્રથી નિશ્ચય ચારિત્ર કે જે સમ્યક ચારિત્ર છે તેની પ્રાપ્તિ થાય છે. અર્થાત એ નિયમ છે કે તપશ્ચરણ વિના નિશ્ચય સમ્યક ચારિત્રની પ્રાપ્તિ થતી જ નથી. તેથી મોક્ષ ઇચ્છનાર પુરુષોએ અવશ્ય તપ ધારણ કરવું જોઈએ. વાસ્તવમાં તો એવું છે કે બાહ્યમાં પછી એવું ચારિત્ર હોય છે એમાં એને તપ હોય છે, બાહ્ય તપ હોય જ છે. કેમ કે દ્રષ્ટિ બદલાય છે ને, વૈરાગ્ય પ્રગટ થયો છે એટલે ઇન્દ્રિયને જીતવાનું પણ થતું જાય છે, કષાયો મોળા પડતા જાય છે, બહારમાં કોઈ વસ્તુમાં હવે ઈષ્ટ બુદ્ધિ રહી નથી, તો એવી વખતે એને એવા તપ હોય છે, બાહ્ય તપ પણ હોય છે. હવે અહીંયા એક નોંધની અંદર સ્પષ્ટતા કરી છે કે ચારિત્ર તો વિતરાગતા છે. ચારિત્ર તો વિતરાગતા છે, વિતરાગી ભાવ પ્રગટ થાય તો જ ચારિત્ર કહેવાય, વિતરાગતા પ્રગટ ન થાય તો ચારિત્ર કહેવાતું નથી. શુભભાવ એ કઈ ખરેખર ચારિત્ર નથી, વિતરાગી ભાવ છે એ ચારિત્ર છે. એટલે ચારિત્ર તો વિતરાગતા છે અને તે નિજ શુદ્ધ આત્માના આશ્રય જ પ્રગટે છે.
પણ ત્યાં તે કાળે વ્યવહાર આચરણ કેવું હોય તે બતાવવા તેને વ્યવહાર નહીંથી કારણ કહ્યું છે. અહીંયા જે કારણ કહેવામાં આવ્યું ને, આ વ્યવહાર ચારિત્રથી નિશ્ચય ચારિત્ર થાય એમ જે વાત કરવામાં આવી, તો એમાં ખરેખર તો એને એ વખતે કેવો વ્યવહાર હોય છે, વ્યવહાર ચારિત્ર કેવું હોય છે એ બતાવવા માટે તેને વ્યવહાર નહીંથી કારણ કહ્યું છે. રાગ છે એટલે સ્વભાવ છે તે ખરેખર તો બંધનું જ કારણ છે, એટલે બાધક જ છે. પણ તે ભૂમિકાને યોગ્ય, એટલે જેની જે ભૂમિકા છે તે એ ભૂમિકાને યોગ્ય એવો રાગ એટલે સ્વભાવ તે ગુણસ્થાનનો નાશક નથી એટલો મેળ બતાવવા માટે ઉપચાર વ્યવહાર નિરૂપણની એ રીત છે. એટલે કે ચોથા ગુણસ્થાનની ભૂમિકામાં એને એવું ચારિત્ર હોય, પાંચમે શ્રાવકની ભૂમિકા છે ત્યારે એવું એને ચારિત્ર હોય તો એ ચારિત્ર, અને એવી જ રીતે જે સાતમે છઠ્ઠે જુલતા મુનિરાજને છઠ્ઠે ગુણસ્થાને જે 28 મૂળ ગુણ સહિત ચોખ્ખું દ્રવ્યલિંગ હોય તો એ બધા સાથે તો શું છે, વિકલ્પ રહ્યો છે ને, એ બધો બાહ્યમાં જે ચારિત્ર છે એ તો સ્વભાવ છે. એટલે સ્વભાવ છે એને કારણે તો આમ તો પુણ્યનો બંધ જ પડે છે, પરંતુ છતાંય એમ સમજાવવું છે કે એ ભૂમિકાને યોગ્ય એવો સ્વભાવ એને હોય છે તો એ સ્વભાવ એના ગુણસ્થાનમાં કોઈ રીતે બાધારૂપ થતો નથી, એટલે કે ગુણસ્થાનનો નાશક નથી, કે સ્વભાવ છે એટલે ગુણસ્થાનમાં એને પડવું થાય એવું થતું નથી. કેમ કે ભૂમિકા અનુસાર એવો સ્વભાવ હોય તો એ એના ચોથા ગુણસ્થાન કે પાંચમા ગુણસ્થાન કે છઠ્ઠા ગુણસ્થાનનો નાશ નથી, એનો નાશક નથી, એટલો મેળ છે અને એવો મેળ બતાવવા માટે ઉપચારથી આ વ્યવહાર નિરૂપણની એ રીત છે. અને એ પ્રમાણે અહીંયા એ રીતે વાત કરવામાં આવી કે વ્યવહાર ચારિત્રથી નિશ્ચય ચારિત્ર થાય છે, અથવા તો તપશ્ચરણ વિના નિશ્ચય સમ્યક ચારિત્રની પ્રાપ્તિ થતી જ નથી એ વાત કરી છે. એટલે એ હોય જ છે, એ રીતે રાગ કરતા કરતા નિશ્ચય ચારિત્ર થાય એમ એનો અર્થ નથી, સ્વભાવ કરતા કરતા નિશ્ચય ચારિત્ર થાય એમ નહીં, અને એમ પ્રથમથી જ નિસંદેહપણે પ્રતીતિ કરવી જોઈએ કે એ હોય છે એ બતાવવું છે અહીંયા. એટલા માટે એ રીતે વ્યવહાર નહીંથી એવા કથન કરવામાં આવ્યા છે. તો એ રીતે આ 197મી ગાથા થઈ. એ પછીથી તપની વાત કરી છે, એટલે હવે તપના ભેદ કહે છે. બાહ્ય અને અંતરંગ એવા ભેદથી તપ બે પ્રકારનું છે, બે પ્રકારનું તપ છે, બાહ્ય તપ અને અંતરંગ તપ, બંનેના છ છ ભેદ છે. તો પહેલા બાહ્ય તપના ભેદ બતાવે છે. ગાથા 198. અંસનમ અવમૌદર્યમ વિવિક્ત સૈયાસનમ રસ ત્યાગ કાય ક્લેશો વૃતેહ સંખ્યાચ નિષેવ્યમ ઇતિ તપો બાહ્યમ. 198મી ગાથાના અનુવાદમાં કહે છે કે અંસનમ અવમૌદર્યમ એટલે કે અંસન મોદર વિવિક્ત સૈયાસનમ વિવિક્ત સૈયાસન રસ ત્યાગ રસ પરિત્યાગ કાલ ક્લેશ અહીંયા લખ્યું છે પણ એ ખરેખર ત્યાં કાય ક્લેશ જોઈએ. આ કાય ક્લેશ એટલે કે કાય ક્લેશ ચ વૃત્તેહ સંખ્યા એટલે વૃત્તિની સંખ્યા ઇતિ બાહ્યમ તપઃ નિષેવ્યમ એ રીતે બાહ્ય તપનું સેવન કરવા યોગ્ય છે. શું કહ્યું? અંશન ઉણોદર વિવિક્ત સંયાસન રસ પરિત્યાગ કાયક્લેશ અને વૃત્તિ પરિસંખ્યાન જે કહીએ છીએ તે વૃત્તિની સંખ્યા એ રીતે બાહ્ય તપનું સેવન કરવા યોગ્ય છે. ટીકામાં એને વધારે સમજાવવામાં આવે છે. પંડિતજી ટીકામાં અહીંયા કહે છે કે અંશનમ અવમૌદર્યમ વિવિક્ત સંયાસનમ રસ ત્યાગ કાય ક્લેશ ચ વૃત્તે સંખ્યા બાહ્યમ તપ ઇતિ નિષેવ્યમ. એનો અર્થ છે કે પહેલું અંશન તપ, અંશન તપ અર્થાત ઉપવાસ દ્વારા
ચારે પ્રકારના આહારનો ત્યાગ કરવો એને અનશન તપ કહેવામાં આવે છે. ચાર પ્રકારના આહાર કયા છે? ખાદ્ય છે, સ્વાદ્ય છે, લે એટલે જે ચાટી શકાય તેવા એને લે કહેવાય, અને પેય પીવા લાયક છે તે પે. એ રીતે ચાર પ્રકારના જે આહાર છે એ આહારનો ત્યાગ કરવો એટલે ઉપવાસ. ચારે પ્રકારના આહારનો ત્યાગ એને ઉપવાસ, અનશન તપ કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ ઉપવાસ, આવો ઉપવાસ બાહ્ય તપ છે. બીજું અવમુદ્ય તપ એટલે કે એકાસન કરવું, ભૂખથી ઓછું ખાવું, જેટલી ભૂખ હોય એના કરતા ઓછું ખાવું, એટલે કે ઉદર જે છે એને પૂરેપૂરું ભરવું નહીં, જેટલી ભૂખ લાગી હોય એટલું ખાવું નહીં, એટલે અવમૌદર્ય તપ, એમાં ભૂખથી ઓછું ખાવું. એકાસન કરવું, તો એકાસનામાં આપણે ત્રણ વખત ખાતા હોય એને બદલે એક જ વખત ખાઈએ છીએ, એટલે એકાસન કરવું, ભૂખથી ઓછું ખાવું, એ બેવ પ્રકારના તપ દ્વારા કર્મોની નિજરા થાય છે અને ધ્યાનની પ્રાપ્તિ થાય છે, નિંદ્રા મટે છે, દોષ ઘટે છે, સંતોષ થાય છે, સ્વાધ્યાય કરવામાં મન લાગે છે. એટલે આવા એકાસના વગેરે કરવા જોઈએ, અથવા તો એ ઓછું ખાવું, જેટલી ભૂખ હોય એના કરતા ઓછું ખાવું, એકાસનું નહીં તો બેસણું કરવું. તો એવું જે કરવામાં આવે એનાથી શું લાભ થાય છે? તો એનાથી કહે છે કે નિજરા થાય છે. તપ છે ને એટલે તપ દ્વારા કર્મોની નિજરા થાય છે. ખરેખર તો આ તપ દ્વારા, બાહ્ય તપ દ્વારા નિજરા નથી થતી. બાહ્ય તપ તો સ્વભાવ છે, પણ એ સાથે આગવું છે ત્યારે એ પોતે પોતાની સાધના બરાબર કરી શકે છે, ધ્યાન કરી શકે છે, એટલે ધ્યાનમાં એને ઘણી નિજરા થાય છે. એટલે ધ્યાન કરવાની આ અનુકૂળતા થાય છે. એ વખતે એને પ્રમાદ થતો નથી, નહીતર એવો વધારે ખોરાક ખાય, પેટ ભરીને ખાય તો એ ઊંઘી જાય, બીજું શું કરે, પ્રમાદ કરે, આળસ કરે, તો એ ઓછું થાય છે, નિંદ્રા ઓછી થાય છે, દોષ ઘટે છે, સંતોષ થાય છે, સ્વાધ્યાય કરવામાં મન લાગે છે. એટલે આવું તપ જરૂરથી કરવું જોઈએ. ત્રીજું છે વિવિક્ત સંયાસન. વિવિક્ત સંયાસન એટલે જ્યાં મનુષ્યનું આવાગમન ન હોય એવા એકાંત સ્થાનમાં વાસ કરવો, એકાંત સ્થાનમાં જવું પોતાની સાધના માટે, એ વિવિક્ત સંયાસન છે. ચોથું રસ ત્યાગ. દૂધ, દહીં, ઘી, સાકર અને તેલ, આ પાંચ રસોનો ત્યાગ. આપણે આંબીલ તપ હોય છે એની અંદર એવો રસ ત્યાગ કરવામાં આવે છે, એવો રસ ત્યાગ હોય છે. અને વળી મીઠાનો તેમજ લીલોતરીનો પણ ત્યાગ કરવો તેને રસ ત્યાગ કહે છે. જો કે રસ તો પાંચ જ છે, તો પણ અહીંયા સાત દર્શાવવામાં આવ્યા છે. તો એ રીતે કે એમાં જીવને ખાવાની ઈચ્છા જે રહે છે અને જેમાં એને રસ પડે છે, એમ એ રસનો ત્યાગ. રસ તો પાંચ જ છે, પણ એને એમાં ખાવાની વિશેષ વૃત્તિ થાય, ખાવું ભાવે, ગમે, એવો રસ પડે છે, રુચિ થાય છે, એ રુચિ ત્યાગ. એ રીતે અપેક્ષાથી એમાં સાત વસ્તુ લીધી છે, અને પછી એ સાત વસ્તુને લઈ અને એ રીતે પણ એક વાત કરવામાં આવી છે કે ઇન્દ્રિય સંયમ માટે એ દરેક વાળે એક એક રસનો ત્યાગ કરવો, એટલે એ વાત અહીંયા લીધી છે. કે એ રીતે કહે છે કે જો કે રસ તો પાંચ જ છે, તો પણ ઇન્દ્રિય સંયમની અપેક્ષાએ સાતેનો ત્યાગ કરવો જોઈએ. અને એના ત્યાગનો ક્રમ આ રીતે સામાન્ય રીતે હોય છે કે પહેલું મીઠું, પછી લીલોતરી, પછી સાકર, પછી ઘી, પછી દૂધ, દહીં અને તેલ. તો આ એનો ક્રમ લીધો. એટલે રવિવારના દિવસથી શરૂ કરીએ તો રવિવારે પહેલા મીઠાનો ત્યાગ, સોમવારે લીલોતરીનો ત્યાગ, મંગળવારે સાકરનો ત્યાગ, બુધવારે ઘીનો ત્યાગ, ગુરુવારે દૂધનો ત્યાગ, શુક્રવારે દહીંનો ત્યાગ અને શનિવારે તેલનો ત્યાગ. આ એક રીત બતાવી છે, આવી પણ પદ્ધતિ હોય છે. બાકી આંબેલ તપ જે કરવામાં આવે છે તો આંબેલની અંદર એ બધા રસનો ત્યાગ થતો હોય છે, એ આપણે જાણીએ છીએ. એમાં મીઠું તો લેવાતું હોય છે, પણ એ કાચું મીઠું એ રીતે નથી હોતું. હવે પાંચમું કાય ક્લેશ.
તો શરીરને પરીસ ઉપજાવીને પીડા સહન કરવી એનું નામ કાય ક્લેશ છે. શરીરને પરીસ ઉપજાવી એમ શબ્દ છે, પીડા ઉપજાવવાની નથી, પણ પરીસ સહન કરવા એટલે એને એમ લાગે કે પોતે પીડા સહન કરી રહ્યો છે. ખરેખર તો પરીસ ને સહન કરે, ઉપસર્ગ નહીં, પરીસ, જે પણ કઈ પરીક્ષ ટાળ તડકો આ તે બધું જે છે તે બધાને એ સહન કરવાની ટેવ પાડે. એવી સહન કરવાની ટેવ પાડે તો જયારે એને સ્વાસ્થ્ય સારું ન હોય એ વખતે પણ એ ધર્મમાંથી એ વિચલિત ન થાય, એની ધર્મની આરાધના ત્યારે પણ થઈ શકે. દાખલા તરીકે ગરમી ઠંડી સહન કરવાની ટેવ પાડી હોય તો પછી નાના પ્રકારના એવા કાંઈ પણ શરીરમાં પણ ઉપાધિના પ્રસંગો આવ્યા હોય ત્યારે એ વિચલિત ન થાય. એકદમ અનુકૂળતાઓમાં જે એ જીવ્યો હોય તો જરાક કાંઈ પણ થાય તો એ તરત જ એ વિચલિત થઈ જાય છે. જેમ કે કાયમ એ એસીમાં એ જ રીતે વાતાવરણમાં રહે જ છે એ જ રીતે, તો પણ જરાક પણ એ સહન કરી શકતો નથી. એટલે એને એવા પરિસર સહન કરવાની ટેવ પાડવી જોઈએ. આ જરૂરી છે, આ જરૂરી છે. તમે ખૂબ બધી અનુકૂળતા અનુકૂળતા જરાક આમ હોય તો આમ થઈ જાઓ છો, એને બદલે સાદું સાદું જીવન જીવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. ક્યારેક એવા સ્થાનોમાં પણ જવું જોઈએ, એવા આશ્રમ વગેરેમાં જવું જોઈએ જ્યાં સામાન્ય સુવિધાઓ હોય, તમારા ઘર જેવી બધી અનુકૂળતાઓ અને સુવિધાઓ ન હોય એવી જગ્યાએ પણ જવું જોઈએ, જ્યાં ઓછામાં ઓછી સુવિધાઓ હોય છતાં પણ બીજી રીતે બધું સાત્વિક હોય અને ત્યાં એકાંત પણ પ્રાપ્ત થતું હોય, તો ત્યાં સાધના સારી રીતે કરી શકાય છે. અને જે સાધકો છે એ હંમેશા એવા સ્થાનોમાં જઈને જ સાધના કરતા હોય છે. એ જરૂરી છે, એ કરવું જોઈએ. તો અહીંયા તો કાય ક્લેશની વાત કરી છે કે શરીરને પરિસે ઉપજાવીને પીડા સહન કરવી તેનું નામ કાય ક્લેશ છે. અને આ કાય ક્લેશનો અભ્યાસ કરવાથી અનેક કઠોર ઉપસર્ગ સહન કરવાની શક્તિ ઉત્પન્ન થાય છે. પછી ઉપસર્ગ આવી પડે તો પણ એ સહન કરી શકે. શરીર સાથેનો મમત્વ ભાવ ઘટે છે અને રાગનો અભાવ થાય છે. આ મોટી વાત થાય છે, એનો આ લાભ થાય છે. અને છઠ્ઠું છે વૃત્તિ સંખ્યા, એટલે વૃત્તિ પરિસંખ્યાન જે આપણે કહીએ છીએ તે, એટલે કે વૃત્તિની મર્યાદા કરી લેવી. વૃત્તિની મર્યાદા કરી લેવી દરેક વસ્તુમાં, જ્યાં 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 એની વૃત્તિ જતી હોય એને માટે એને મર્યાદા કરી લેવી. જેમ કે આજે મને આવું ભોજન મળે તો હું અહર કરીશ, અથવા આટલા ઘેર ભોજન માટે જઈશ. મુનિ છે, સાધુ છે, તો પછી એ રીતે અહીંયા એ રીતે વાત લીધી છે, વગેરે પ્રકારથી નિયમ કરી લેવો. આ રીતે છ પ્રકારના બાહ્ય તપનું નિરૂપણ કરવામાં આવ્યું. આ સંબંધીની ઘણી વાત તસવાર સૂત્રમાં પણ કરવામાં આવી છે. તો આ રીતે અહીંયા ગાથા 198 થઈ. હવે અંતરંગ તપોનું નિરૂપણ કરે છે. છ પ્રકારના અંતરંગ તપ છે એની વાત, બાહ્ય તપની વાત પૂરી થઈ, હવે અંતરંગ તપની વાત કરે છે, એનું નિરૂપણ કરે છે. તો એમાં કહે છે કે વિનયો વયાવૃતમ પ્રાયશ્ચિતમ તથૈવ ચ ઉત્સર્ગ સ્વાધ્યાય અથ ધ્યાનમ ભવતિ નિષેવ્યમ તપો અંતરંગ ઇતિ. એ રીતે 199 ગાથા છે. તો આ 199 ગાથાના અન્વયાર્થમાં કહે છે કે વિનય વયાવૃતમ પ્રાયશ્ચિતમ, એટલે કે વિનય વયાવૃત પ્રાયશ્ચિત તથૈવ ચ, અને તેવી જ રીતે ઉત્સર્ગ સ્વાધ્યાય, ઉત્સર્ગ સ્વાધ્યાય અથ ધ્યાનમ અને ધ્યાન ઇતિ અંતરંગ તપઃ નિષેવ્યમ ભવતિ. એ રીતે અંતરંગ તપ સેવન કરવા યોગ્ય છે. ટીકામાં પંડિતજી વિસ્તારપૂર્વક સમજાવે છે કે વિનય વયાવૃતમ પ્રાયશ્ચિતમ ચ ઉત્સર્ગ તથૈવ સ્વાધ્યાય ધ્યાનમ ઇતિ અંતરંગ તપઃ નિષેવ્યમ. એનો અર્થ છે કે પહેલું વિનય, એટલે કે વિનય જે તપ કહેવામાં આવ્યું છે અંતરંગ તપ, તો એ વિનય અંતરંગ તપ ચાર પ્રકારનું છે: દર્શન વિનય, જ્ઞાન વિનય, ચારિત્ર વિનય અને ઉપચાર વિનય. કઈ રીતે છે એ ચાર પ્રકાર?
જરાક સમજીએ. અહીંયા કહે છે કે સમ્યક દર્શનની પ્રાપ્તિનો ઉપાય કરવો, સમ્યક દર્શનની પ્રાપ્તિનો ઉપાય કરવો, સમ્યક દર્શનના મહાત્મનો પ્રચાર કરવો, સમ્યક દ્રષ્ટિ જીવોની વૃદ્ધિ થાય તેવા પ્રયત્નો કરવા, એટલે કે સમ્યક દર્શનની અનુમોદના કરવી, સમ્યક દ્રષ્ટિનો એવો વિનય પણ કરવો, તથા પોતાનું સમ્યક દર્શન સદા નિર્દોષ રાખવું, એ દર્શન વિનય છે. પહેલો આ દર્શન વિનય કયો ને, વિનયમાં ચાર વિનયમાં પહેલો દર્શન વિનય, એટલે દર્શન વિનય એટલે સમ્યક દર્શનને અનુલક્ષીને છે. બીજો જ્ઞાન વિનય, તો કે જ્ઞાનની પ્રાપ્તિ કરવી, જ્ઞાનનો પ્રચાર કરવો, સ્વાધ્યાય શાળા વિદ્યાલય ખોલવા, પાઠશાળા વગેરે, શાસ્ત્રો વહેંચવા, એ બધો જ્ઞાન વિનય છે, એ બધો જ્ઞાન વિનય છે. ત્રીજું ચારિત્ર પ્રાપ્ત કરવું, ત્રીજો છે ચારિત્ર વિનય, એટલે એમાં ચારિત્ર પ્રાપ્ત કરવું, ચારિત્રનો ઉપદેશ દેવો વગેરે ચારિત્ર વિનય છે. જો અહીંયા આ સકલ ચારિત્રની વાત લેવામાં આવે છે ને, એટલે પછી એમાં મુનિની વાત છે, એટલે એ અપેક્ષાથી આ કેટલીક વાત ઉપદેશ વગેરેની લેવામાં આવી છે. તો એ ચારિત્ર વિનય છે. અને ચોથું ઉપચાર વિનય, જેને ઉપચાર કહીએ, વિનયનો ઉપચાર કહીએ, તેમાં રત્નત્રય ધારકોનો અને બીજા ધર્માત્મા ભાઈઓનો શારીરિક વિનય કરવો, એટલે કે તે આવે ત્યારે ઉભા થવું, નમસ્કાર કરવા, હાથ જોડવા, પગે પડવું વગેરે, એ બધો ઉપચાર વિનય છે. તીર્થ ક્ષેત્રની વંદના કરવી, એ પણ ઉપચાર વિનય છે. પૂજા ભક્તિ કરવી, એ પણ ઉપચાર વિનય છે. રત્નત્રયની પ્રાપ્તિ કરવી, એ જ સાચો વિનય છે. આ રીતે વિનય તપનું વર્ણન પૂર્ણ કર્યું. તો આ પહેલું વિનય તપ થયું. છ તપમાં, છ અંતરંગ તપમાં વિનય તપ પહેલું ને વિનય તપના આ ચાર ભેદ ગયા. બીજું છે વયાવૃત્ત. પોતાના ગુરુ વગેરે આચાર્ય, ઉપાધ્યાય, સર્વસાધુ, આજિકા, શ્રાવક, રાવિકા, ત્યાગી ઇત્યાદિ ધર્માત્મા સજ્જનોની સેવા શુશ્રૂષા કરવી, એને વયાવૃત કહે છે. કોઈ વાર કોઈ વ્રતધારીને રોગ થઈ જતા શુદ્ધ પ્રાસુક ઔષધથી તેમનો રોગ દૂર કરવો, જંગલોમાં વસ્તિકા, કુટી વગેરે બનાવવા, એ બધું વયાવૃત છે. વિહાર કરે છે તો એમને એ વસ્તિકામાં નિવાસ કરવાનું થાય, અથવા તો જે પુરુષદ કરે છે એ વસ્તિકામાં નિવાસ કરે છે, તો એ બધું વયાવૃત છે. ત્રીજું પ્રાયશ્ચિત છે. પ્રમાદથી જે કાંઈ દોષ થઈ ગયો હોય, પ્રમાદને કારણે પોતાનો જે કાંઈ દોષ થઈ ગયો હોય, તેને પોતાના ગુરુ સામે પ્રગટ કરવો, તેમના કહેવા પ્રમાણે તે દોષને દોષ માનીને તથા આગામી કાળમાં તે પ્રમાણે ન કરવાની પ્રતિજ્ઞા કરીને જે કાંઈ દંડ દે તે દંડનો સ્વીકાર કરવો, તેને પ્રાયશ્ચિત અંતરંગ તપ કહે છે. ગુરુ પાસે એ પોતે એની આલોચના કરવી અને પોતાના દોષ જે છે એને માનવા, સ્વીકારવા, એવી એક વિધિ હોય છે. અને ગુરુ પછી એ માટે જે પ્રમાણે પ્રાયશ્ચિત આપે એ પ્રાયશ્ચિત કરવાનું હોય છે. તેનાથી વ્રત ચારિત્રની શુદ્ધિ થાય છે. વ્રત ચારિત્રની શુદ્ધિ થાય છે. પોતે જે ચારિત્ર લીધું છે, વ્રત લીધા છે, એની શુદ્ધિ થાય છે. એને એમાં એના અતિચારો ટળે છે. પહેલું આલોચન, બીજું પ્રતિક્રમણ, ત્રીજું આલોચન પ્રતિક્રમણ, ચોથું વિવેક, પાંચમું વિસર્ગ, છઠ્ઠું તપ, સાતમું છેદ, આઠમું પરિહાર અને નવમું ઉપસ્થાપના, એ રીતે પ્રાયશ્ચિતના નવ ભેદ છે. આ પ્રાયશ્ચિતના પણ નવ ભેદ છે, એનું વર્ણન અહીંયા આપણે નથી લીધું, એ તત્વાર્થ સૂત્રમાંથી આપણને મળે છે. ચોથું ઉત્સર્ગ, અંતરંગ તપમાં ચોથું છે ઉત્સર્ગ. શરીરમાં મમત્વનો ત્યાગ કરવો તથા ક્રોધ આદિ કષાયોનો ત્યાગ કરવો અને સંસારની વસ્તુઓને પોતાની ન માનવી ઇત્યાદિ મમત્વ અહંકાર બુદ્ધિનો ત્યાગ કરવો, તેને જ ઉત્સર્ગ નામનું અંતરંગ તપ કહે છે. પાંચમું અંતરંગ તપ છે સ્વાધ્યાય.
પ્રથમાનુયોગ, ચરણાનુયોગ, કર્ણાનુયોગ અને દ્રવ્યાનુયોગ એ ચારેય અનુયોગના શાસ્ત્રો, એ પ્રકારના શાસ્ત્રોનું સ્વાધ્યાય કરવું, શીખવું, શીખવવું, વિચારવું, મનન કરવું, એ સ્વાધ્યાય કરવાથી સમ્યક જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. અન્ય જીવોને સમ્યક જ્ઞાનનો બોધ થાય છે, પરિણામ સ્થિર રહે છે, સંસારથી વૈરાગ્ય થાય છે, ધર્મની વૃદ્ધિ થાય છે વગેરે અનેક ગુણ પ્રગટ થાય છે. તેથી સ્વાધ્યાય કરવો, સ્વાધ્યાય કરવો જોઈએ. છઠ્ઠું અંતરંગ તપ છે ધ્યાન. એકાગ્ર ચિત્ત થઈને સમસ્ત આરંભ પરિગ્રહથી મુક્ત થઈ પંચ પરમેષ્ઠી અને આત્માનું ધ્યાન કરવું તેને જ ધ્યાન કહે છે. તે ધ્યાન ચાર પ્રકારના હોય છે. તો એમાં જે આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન છે એ તો જે છે તે અશુભ છે, એ તો પાપના કારણો છે. આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન એને કારણે તો સંસારની વૃદ્ધિ થાય છે, એને કારણે પાપનો બંધ પડે છે, એટલે એ તો છોડવા લાયક છે. ધ્યાનમાં ચાર પ્રકાર કયા? આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન. તો એમાં આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન તો સંસારના કારણ છે, તથા ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન જે છે તે મોક્ષના કારણ છે. વર્તમાનમાં ભરત ક્ષેત્રને વિશે શુક્લ ધ્યાન તો થતું નથી, પરંતુ ધર્મ ધ્યાન થાય છે, અને ધર્મ ધ્યાનમાં એ સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર રૂપ રત્નત્રય પ્રગટ કરે છે. વળી એ ચારિત્ર પણ અંગીકાર કરે છે અને એવું ચારિત્ર પણ લે છે, એટલે એ શ્રાવકનું ચારિત્ર કે મનનું ચારિત્ર પણ લે છે. ધ્યાનના સામાન્ય રીતે ત્રણ ભેદ થઈ શકે છે. અશુભ ધ્યાન, શુભ ધ્યાન અને શુદ્ધ ધ્યાન એમ ત્રણ ભેદ પણ પડી શકે છે. અશુભ ધ્યાન, શુભ ધ્યાન અને શુદ્ધ ધ્યાન. તેથી આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન એ બે અશુભ ધ્યાન છે, એ અશુભ ધ્યાન છે. ધર્મ ધ્યાન શુભ ધ્યાન છે અને શુક્લ ધ્યાન છે એ તો શુદ્ધ ધ્યાન છે. એમાં તો સ્વરૂપમાં એકાગ્રતા થાય ત્યારે જ શુક્લ ધ્યાન તો હોય છે, અને એમાં એ સ્વરૂપમાં જે એકાગ્રતા થાય છે તો વિશેષપણે એકાગ્રતા થાય ત્યારે શુક્લ ધ્યાન છે. એને જે ધ્યાન થાય છે, એને જે નિર્વિકલ્પ ધ્યાન જે થાય છે, તો એ ધ્યાન ચોથા ગુણસ્થાનની દશામાં પણ હોય, પાંચમી પણ હોય અને સાતમી પણ હોય છે. એટલે ચોથાની અપેક્ષાથી વિચાર કરીએ તો વધારે શુભ ભાવ હોય છે, તો એ અપેક્ષાથી એને શુભ ધ્યાન એમાં અહીંયા કહેવામાં આવ્યું છે. માટે મોક્ષાર્થી જીવોએ ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન અવશ્ય અપનાવવું જોઈએ. ધ્યાનના અવલંબન રૂપે પિંડસ્થ, પદસ્થ, રૂપસ્થ અને રૂપાતીત એ ચાર ભેદ છે. જે ધર્મ ધ્યાનની વાત કરીએ તો ધર્મ ધ્યાનની અંદર પિંડસ્થ, પદસ્થ, રૂપસ્થ અને રૂપાતીત એ ચાર ભેદ છે, અને એનું વિશેષ વર્ણન પણ નાના ગ્રંથમાંથી જાણી લેવું, બીજા પણ ધ્યાનના જે ગ્રંથ છે એમાંથી એ વાત આપણને પ્રાપ્ત થાય છે. એનો અહીંયા વિસ્તાર નથી લીધો, અને હવે અહીંયા ભાવાર્થ લીધો છે. આ સકળ ચારિત્રની વાત કરીને એટલે ભાવાર્થમાં અહીંયા કહે છે કે અહીં એ વાત જાણી લેવી બહુ જરૂરી છે કે બાહ્ય તપ અને અંતરંગ તપમાં શું તફાવત છે. બાહ્ય તપમાં કેવળ બાહ્ય પદાર્થ તથા શરીરની ક્રિયા જ પ્રધાન કારણ હોય છે, અને અંતરંગ તપમાં આત્મીય ભાવ તથા મનનું અવલંબન જ પ્રધાન કારણ પડે છે. જેમ અગ્નિ સોનાને શુદ્ધ બનાવે છે, તેમ આ બંને પ્રકારના તપ આત્માને શુદ્ધ બનાવે છે. કારણ કે તપ વિના ચારિત્ર હોતું નથી અને ચારિત્ર વિના કર્મોની નિર્જરા થતી નથી, માટે આ બંને પ્રકારના તપનું આચરણ અવશ્ય કરવું જોઈએ. તપોના સ્વરૂપને સમજી વિચારી અને જરૂરથી બાહ્ય અને અંતરંગ તપને અપનાવવા અમૃતચંદ્ર સ્વામી મુનિઓના ચારિત્રનું વર્ણન કરે છે. મુનિપદ ધારણ કર્યા વિના મોક્ષની પ્રાપ્તિ કદી થતી નથી, માટે મોક્ષાર્થી ભવ્ય આત્માઓએ જ્યાં સુધી બની શકે ત્યાં સુધી સમસ્ત આરંભ પરિક્રમનો ત્યાગ કરીને મુનિપદ ધારણ કરી આઠ કર્મોનો ક્ષય કરી મોક્ષની પ્રાપ્તિ કરવી જોઈએ.
તો આ રીતે 199મી ગાથા અહીંયા પૂરી થાય છે અને 200મી ગાથામાં મુનિવ્રત ધારણ કરવાની જે વાત છે એની અહીંયા ઘોષણા કરી દીધી છે. તો આપણે આ ત્રણ ગાથાઓ પર પૂજ્ય ગુરુદેવ કાંજીસ્વામીએ જે વિસ્તાર કર્યો છે તે લઈએ. પુરુષાર્થ સિદ્ધિ ઉપાય પ્રવચન ભાગ ત્રીજો એના પાના નંબર 265 આપણે ગુરુદેવના શબ્દમાં જે લઈએ છીએ. 157 સકળ ચારિત્ર વ્યાખ્યાન છે. આજે પેટામાં ગ્રસ્ત હોય ચારિત્ર અંગીકાર કરવો એ અપેક્ષે વાત છે, સમજાણો? પછી મુનિની વ્યાખ્યા પછી લેશે. મુનિપણાનો જો કહેશે, મુનિપણ અંગીકાર કરશે કહેશે નહી, મુનિભાગ ધારણ કરવાનું દેશે, બસ નથી લેશે. આ સાવકની સંધિ કરતા એને ચારિત્ર લેવું એમ વ્યાખ્યા, ચારિત્રમાં મુનિપણ એમ વ્યાખ્યા છે. પછી આવશે ને મુનિભાગ ધારણ કરવાનું દેશ, બસ નથી લેશે. ના અર્થમાં એમ છે, બધું અર્થમાં એમ છે. જો બસ 199 અહીં સુધી ગ્રસ્તના વ્રતોનું વર્ણન કરવું કર્યું 199 છે ભાવાર્થમાં, 199 ના ભાવાર્થમાં છે. અહીં સુધી ગ્રસ્તના વર્ણન કર્યું ત્યાર પછી અમૃતચંદ સ્વામી મુનિઓના ચારિત્ર વર્ણન કરે છે. ક્યાંથી બસે થી સમજાણું ખાય. એ સાવકે પણ ભાવના મુનિપણો લેવાની કરવી એમ કહેવા માંગે. એને લાભ દેખે લાભની વધારે કેમ ભાવના ન કરે, સમજાણું ખાય. સમ્યક દર્શન સમ્યક જ્ઞાનથી લાભ છે, સમ્યક ચારિત્રથી પણ મહા લાભ છે, સમજાણું ખાય. દ્રષ્ટે પણ આવી ભાવના યથાશક્તિ યોગ હોય ત્યારે એને પણ ચારિત્ર ભાવ લેવું એમ કહેવા માટે અધિકાર લીધો. 191 ચારિત્ર અંતર્ભાવા તપોપી મોક્ષ અંગમ આગમે ગતિતમ અનિગુહિત નિર્વીર્ય વીર્ય તદપી નિષેવ્યમ સમાહિતમ સ્વ અંતે. એની ટીકા, સમ્યક ચારિત્રમાં સમાવેશ પામતો હોવાથી તપને પણ શાસ્ત્રોમાં મોક્ષનું કારણ કહ્યું. એમાં નિશ્ચય તપ લેવું અને વ્યવહાર બે તપ લેવું, આ નિશ્ચયથી વાત છે. જેથી પોતાની શક્તિ છુપાવ્યા વિના જોયું સાવકે યથાશક્તિ હો શક્તિ પ્રમાણે એમ છે. સમજ્યા વિના દર્શન વિના જ્ઞાન વિના તો ચારિત્ર હોય નહીં, પણ દર્શન ને જ્ઞાન સહિતમાં શક્તિ તપ ત્યાગ આવે છે ને. હે શક્તિ પ્રમાણેનો વ્યવહાર અને નિશ્ચય ચારિત્ર લેવું, શક્તિ જોઈને પરિણામને જોઈને કવા દ્રુક્ષિતકા ભાવમાં પોતાનો નિર્વાહ થશે નહીં એમ વિચારીને સમ્યક દર્શન જ્ઞાન સહિત ચારિત્ર ગ્રહણ કરવું. સમજાણું કાય, આવી વાત આવે એટલે સમજાવીને પણ આવે એટલે ચાલો અંગીકાર ચારિત્ર લઈ જવો. હે ઉપરના કે ચારિત્ર ઠેકાણા, નીચે દર્શન કા ઠેકાણા નહીં, અને ચારિત્ર લઈ લો પાંચમા વર્ષ લઈ લો. હા હા હા, આ તો સાવક પણ અચ્છા પ્રગટ હોવા હૈ ઓર ઉસકો ભાવના ચારિત્ર હોની ચાહીએ, યથાશક્તિ ગ્રહણ કરને કી ભાવના હોતી હૈ એમ કહેશે. ભાઈ તેથી પોતાની શક્તિ છુપાવ્યા વિના અનિગુત છે ને, અનિગુહિત વીરની જ વીર પોતાના પુરુષાર્થને ગોખ્યા વિના પુરુષાર્થની ગતિ કામ કરે તો એને ચારિત્ર અંગીકાર કરવું. પોતાનું મન વશ રાખી નહીં, મનને વશ રાખી નહીં, ઈચ્છા નિરોધ કરીને તે તપનું પણ આચરણ કરવું જોઈએ. તપ એક પ્રકારે વ્યવહાર ચારિત્ર છે, મુનિપણું કહ્યું ને, મુનિપણું
મુનિપણું વ્યવહારે વ્યવહાર ચારિત્ર છે. મુનિપણું નિશ્ચય શુદ્ધ ઉપયોગનું ચારિત્ર છે. બરાબર સમજાવું કાંઈ? મુનિપણું નિશ્ચય શુદ્ધ ઉપયોગરૂપ ચારિત્ર છે અને મુનિપણું વ્યવહારે પંચમહાવર આદિનું રૂપ ચારિત્ર તપ છે. જ્યાં નિશ્ચય હોય ત્યારે આવો વ્યવહાર હોય છે એમ ગણીને અહીંયા તપ વ્યવહાર ચારિત્ર. ભૂતાર્થનો આશ્રય કરનારને એ કૌંસમાં આપણે નહીં કહીશું. વ્યવહાર ચારિત્રથી નીચે ચારિત્ર કે જે સમ્યક ચારિત્ર છે એ છે અંદર બાબતમાં. જ્યાં પંચમહાવ્રતને ખેમ ગુણના વિકલ્પો હોય છે ત્યાં અંતર પોતાને ત્રણ કષાયના અભાવરૂપ ચારિત્ર હોય છે. એને હોય છે એ બતાવવા આનાથી પ્રાપ્ત થાય એમ કહેવામાં આવ્યું. સમજાણું કાંઈ? અર્થાત એ નિયમ છે કે તપસણી વિના નિશ્ચય સમીક્ષાની પ્રાપ્તિ થતી જ નથી. જાણો વ્યવહાર મુનિ પણ અંગીકાર કર્યા વિના નિશ્ચય સ્વરૂપની સ્થિરતા થતી પેલો વ્યવહાર લે છે ને વિકલ્પ આદિથી, પછી સ્વરૂપમાં રમે ત્યારે એને નિશ્ચય ચારિત્ર થાય છે. સમજાણું કાંઈ? તેથી મોક્ષનાર પુરુષે અવસ્તપ ધારણ કરવું મુનિ પણ લેવું છે એમ કેમ મૂળ નોંધ એમાં નથી. આપણે નાખીએ જેને નાખીએ ને નાખીશું ને નાખીશ ને. ચારિત્ર તો વિતરાગતા છે અને તે નિજ શુદ્ધાત્માના આશ્રય પ્રગટે, પણ ત્યાં તે કાળે વ્યવહાર ચરણ કેવું હોય તે બતાવવા તેને વ્યવહાર નહીં કારણ કહ્યું. રાગ છે તે બાધક જ છે, પણ તેથી ભૂમિકાને યોગ રાગ તે ગુણસ્થાનનો નાશક નથી. એટલો મેળ બતાવવા માટે ઉપચાર વ્યવહાર નિરૂપણની રીત છે. ઉપચાર કોક વ્યવહારની રીત છે. રાગ કરતા કરતા નીચેના ચારિત્ર થાય નહીં એમ પ્રથમથી નિસંદેહપણે પ્રસિદ્ધિ કરવી જોઈએ. એવું લખ્યું છે ને નજરે બતાવ લખ્યો છે એમ કે ને આમાં એમ કે બતાવ લે તમારે વાત કોઈ છે કે પહેલું જે વિકલ્પ એ આવે અંદર દર્શન હોય ને સાવક હોય પેલો વિકલ્પ આવે કે હું ચારિત્ર લઉં એ ગુણસ્થાનમાં ગુરુ પાસેથી વ્યવહાર ચારિત્ર અંગીકાર કરે એ અંગીકાર રાજી. પણ એને વ્યવહાર ક્યારે ખરેખર કહેવાય? એ જયારે સ્વરૂપમાં ધ્યાનમાં થઈને અપ્રમત ગુણસ્થાન આવે ત્યારે એટલે ઉતરાવેલા વ્યવહાર વિકલ્પને વ્યવહાર ચારિત્ર કહેવામાં આવે. હરી અટપટી વાત હું સમજાણું કાંઈ? ચોથે પાંચમે ગુણસ્થાને પેલું કઈ સાતમું આવી જાય એમ ન હોય. અંગીકાર કરે ત્યારે તો વ્યવહાર કંગીરા સર્વસાવધ યોગનો ત્યાગ, અશુભ યોગનો ત્યાગ એમ કરીને વ્રત અંગીકાર ગુરુ પણ એમ આપે. પણ પછી અંદર જયારે સ્થિર થાય સ્વરૂપના ધ્યાનમાં સ્થિર થાય ત્યારે તેને સપ્તમ ગુણસ્થાન પહેલું પ્રગટ થાય ત્યારે તેને ઓલું વ્યવહાર ચારિત્રને વ્યવહાર વિકલ્પને વ્યવહાર તરીકે કહેવામાં આવે. સમજાણું કાંઈ? પછી વ્યવહારથી નીચે પાયનો એમ પણ વ્યવહાર નહીંથી કહેવામાં આવે. ઓ ખરેખર તો અંદર શુદ્ધિની વૃદ્ધિ કરીને એકાગ્ર ધ્યાનમાં લીન થાય છે પેલો મુનિ. મુનિપણું તો સપ્તમ ગુણસ્થાન ધ્યાનમાં આવે છે પહેલું તો સપ્તમ ગુણસ્થાન. સમજાય છે? દુર્યંગ મોફ એવું જાણી પાણું એમાં ધ્યાનમાં. પછી વિકલ્પ જે બાકી રહે છે બુદ્ધિ એને વ્યવહાર ચારિત્ર કહેવામાં આવે. એવું સ્વરૂપ છે કે જગતને બહારથી લઈ લેવું છે અને અંતરની વસ્તુનો આશય કરવો નથી. એ મળે એમ નથી. ક્યાંથી મળે? પણ જેમાં હોય એમાંથી મળે કે રાગમાં છે ચારિત્ર, ભગવાન આત્મામાં છે. આખો વિતરાગ ભાવ પીડ્યો છે, સમરસ ભાવ એટલે જ્ઞાન સ્વભાવ
એમ ચારિત્ર સ્વભાવ ટીકાવો ટીકાવ જી હા ચારિત્ર સ્વભાવ કે સમર સ્વભાવ એ ટીકાવ પડ્યો છે એમાંથી એનું અવલંબન કરે તો સમય જ્ઞાન ચારિત્ર થાય અહીં તો સાવકે પણ આવી ભાવના કરીને યથાશક્તિ મુનિ પણ હું ભાવના તો એમ જ ઉત્કૃષ્ટ વાત કે નહીં સમજાય છે બાય અને અંતરંગ એવા ભેદથી તપ બે પ્રકારનું છે પહેલા બાય તપના બે ભેદ બતાવે છે જેવો નિમિત હોય છે ને વ્યવહાર એની વ્યાખ્યા કરે છે અણસણમ ઔમૌદર્યમ વિવિક્ત શયનાસનમ દસ્યાગ કાય ક્લેશો વ્રતે સંખ્યા નિષેવ્યમ ઇતિ તપો બાહ્યમ વ્રતે સંખ્યા એની ટીકા અનશન તપ ઉપવાસ દ્વારા ચાર પ્રકારનો ત્યાગ કરવો એ સમ્યક દર્શન સમ્યક જ્ઞાન સહિત આત્માના ભાન સહિત એને ચાર પ્રકારના આહારનો ત્યાગ કરવો એને અનશન તપ કહેવામાં ખાદ્ય ખાવાયુક વસ્તુ સ્વાદ્ય સ્વાદ કરવાના લેય લે પીવાના ઈચ્છા આજનો પ્રકારનો ત્યાગ કરવો ઈચ્છાનો ત્યાગ કરીને એનો ત્યાગ કરવો એને પરનો ત્યાગ કર્યો એમ કહેવામાં આવે છે આત્માના અમૃતના અનુભવ માટે એ ચાર પ્રકારના ઈચ્છાનો ત્યાગ તેને ચાર આહારનો ત્યાગ એમ કહેવામાં આવે હું સમજાણું કાય પરનો ત્યાગ ક્યાં કરી શું કરી શકે એ હતો જ કે અંદર એ તો અહીં અટક્યું નથી લીધું નથી છોડ્યું નથી લે દે કોણ એને પારને પણ એના નિમિત્તે જે ઈચ્છા થતી હતી એ ઈચ્છાને સ્વરૂપની એકાગ્રતા દ્વારા છોડી છે તો એને ચાર છોડ્યા એમ વ્યવહારે અસદભૂત વ્યવહાર નહીંથી એ કથન કરવામાં આવે સમજાવું કાંઈ આત્મામાં ગ્રહણ ત્યાગ રહિત તો એનો સ્વભાવ છે પર વસ્તુનો ગ્રહણ કે ત્યાગ રહિત ત્યાગ ઉપાદાન સુનત્વ શક્તિ ત્યાગ અને ઉપાદાન પર વસ્તુનો ત્યાગ કરો પર વસ્તુને ગ્રહવી ઉપાદાન એટલે ઉપાદાન ઉપાદાન એટલે ગ્રહવી પર ગ્રહણ ત્યાગ એ આત્મામાં છે જ નહીં ગ્રહણ ત્યાગ વિનાનો આત્માનો ગુણ છે ગ્રહણ ત્યાગનો ભાવ જીવમાં નથી સમજાણું કાંઈ ત્યાગ ઉપાદાન સુનત્વ શક્તિ પર રજકણોનો ત્યાગ અને રજકણોનું ગ્રહણ એનાથી શૂન્ય એવો આત્માનો સ્વભાવ છે ગુણ એવો આત્માનો છે પરને છોડવું કે ગ્રહવું એવો કોઈ ગુણ નથી ગુણ નથી તેની પર્યાય પણ એવી નથી પણ પરના ત્યાગ ગ્રહણ રહિત એવો ગુણ છે તો એ ગુણનો ધરનાર આત્મા તો એનો અવલંબન કરવાથી પર્યાયમાં પરના ત્યાગ ગ્રહણ રહિતની નિર્મળ પર્યાય થાય તેને ખરેખર પરનો ત્યાગ કર્યો એમ વ્યવહારે કહેવામાં આવે આ બધી વાતો બહુ સમજવી પડશે એવડા એમ છે રૂપિયાના લાભમાં એવું થઈ જાય ને પાંચ પાંચ લાખ થાય દસ લાખ થાય બે લાખ થાય ગુણવાય નથી દુઃખ થયું છે દુઃખ થયું છે કારણ કે એના પર લગ જાય એટલું દુઃખ આકુલતા છે આ તો નિરાકુરતા ભગવાન આત્મા છે ભગવાન આત્મા નિરાકુર સ્વરૂપ છે પરમાત્મા સર્વજ્ઞ પરમેશ્વરે એમ કહ્યું ને જોયું છે કહ્યું ને જોયું એટલે કે એવો છે એવું કહ્યું છે એમ સમજાણું કાંઈ એમ અંતર જો
ભગવાન અનાકુળ સ્વરૂપ છે, પ્રભુ આનંદ સ્વરૂપ છે, એમાં આકુળતાનો વિકલ્પ પણ નથી. ભરના ગ્રહણ ત્યાગ ની વાત ત્યાં રહી. સમજાણું કઈ કહ્યું ધ્યાન ગણસન હોય. બીજો ભેદ અમુદ્રિય તપ, એટલે એકાસન કર્મ, એક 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 આસન બે, ભૂખથી ઓછું ખાવું, મોટું અમૌદર્ય, ઉદર ને ઓછું કરવું, ઉદર ને ઓછું રાખવું, એ ઓછું રાખવું એ નિમિત્તનું કથન છે. એમાં એ જાતની ઈચ્છા ઘટાડી પાર્થિવ ભાષા તો એવી આવે, વ્યવહારના કથન ચરણાના યોગમાં શું આવે? ઉદર ને કાં ભૂખ થી ઓછું ખાવું, એટલે ઠીક ખાઈ શકે છે. એનો અર્થ કે અંદર જે રાગ હતો ને ખાવામાં, એને ઓછું ખાવામાં રાગની ઘટાડો કર્યો, એને અમુદ્ર કહ્યું, પેટને ઊંડું રાખ્યું એમ કહેવામાં. અરે સમજે નહી, સમજાણું હે? હા, ભૂખ થી ઓછો ખાવ, બે પ્રકારનું તપ દ્વારા કર્મ ની નિદ્રા થાય છે. જોયું એ કર્મ ની નિદ્રા થાય છે, એટલે કે આત્મા એ નિમિત્ત દ્વારા, નિમિત્તથી વાત કરી, બાકી તો સ્વરૂપમાં આનંદમાં રહેતા એ પ્રકારની ઈચ્છાનો નાશ થતા એ પ્રકારની દશા થાય છે, એને નિમિત્તે નિદ્રા થાય એમ કહેવામાં આવ્યું. ખરેખર તો પોતાના આશ્રય જે સ્થિરતા થઈ એનાથી નિદ્રા, તપતા જ નિદ્રા આવે છે ને. ભાષા બધી વ્યવહાર નહીં હોય છે, સમજાણો. એક આસન ખાવું, એક આસન એક જ ખાવું, ભૂખથી ઓછું ખાવું, ધ્યાનની પ્રાપ્તિ થાય, હવે લાભનું કામ છે. એવો આહાર ઓછો લેવાથી વૃત્તિનો ઈચ્છાઓ રોકાય છે, બહારમાં નિંદ્રા ઓછી આવે, સમજાણો. નિંદ્રા મટે છે, ધ્યાનની પ્રાપ્તિ થાય છે, સ્વરૂપમાં સ્થિર થવાનું અનુકૂળ પડે છે. નિમિત્તની વાત છે, હોય સમજાણું કાંઈ. આ ઓછો હોય તો અંદર એકાગ્ર થવાને, પ્રમાદ થવાને હરકત એ છૂટી જાય છે. એકાગ્ર પેટ ઓછું હોય એમ, નિંદ્રા મટે છે, પેટ બહુ ભરેલું હોય તો ઝોલા આવે, પેટ હારીથી ભર્યું હોય ત્યારે હવાર માં આવી ઠંડી હવા હોય, પછી સાંભળતા ઝોલા આવે. આંખું ભારે થઈ જાય, પણ ઓછું પેટ હોય એવો એ રાગની મંદતા કરવાની પેટ હોય, વાત સમજાણું કાંઈ. તો એને નિંદ્રા મટે, દોષ ઘટે, એ જાતનો પ્રમાદનો દોષ, અને સંતોષ થાય, સ્વાધ્યાય કરવામાં મન લાગે, કઈ અપેક્ષા એ દલાલ છે ને, બે ભાષા બોલી વાત. ખરેખર એટલે કે એને આત્માનું દર્શન જ્ઞાન તો છે, પણ આ પ્રમાણે રાગ મંદ કરવાથી આ એટલું નથી, એમાં નિમિત્તમાં પ્રમાદ ન થાય, નિંદ્રા ન થાય, ધ્યાનમાં એકાગ્ર થવાનો એને પ્રસંગ છે. સમજાણું કાંઈ, વ્યવહારથી વાત છે કે નહીં? સ્વાધ્યાય કરવાનું મન લાગે, ઓછું પેટો બરાબર ચોટે એ કરે ત્યારે પેલા નિયમિત કહેવામાં આવે. શું છે એવી વાત છે. પછી વિવિધ સેનાસન, જ્યાં મનુષ્યનું આવાગમન ન હોય એવા એકાંત સ્થાનમાં વાસ કરવો, પગર ન હોય પગર માણસ સાથે ન કામ, જેથી પોતાના અંદરમાં ચિત્ત લાગુ પડે, અંદરમાં એકાગ્ર જાણો. આ બધું સમ્યક દર્શન જ્ઞાન સહિત અને શ્રાવકના વ્રત લીધા છે એ સહિત આવો ભાવ એને પ્રગટ કરવો, ચારિત્રનો તપનો નીચેને રહેવાનો એમ વાત કરો. કરવા માટે રસ ત્યાગ, એ દૂધ દહીં ઘી હાકર, તેલ એ પાંચ રસનો ત્યાગ
અને મીઠાનો તેમજ લીલોતરીનો પણ ત્યાગ. મીઠું સમજા ને, મીઠું એટલે તમારે લવણ કહી અહીં મીઠું. જો કે રસ્તો પાંચ જ છે તો પણ ઇન્દ્રિય સંયમની અપેક્ષા એ સાચેનો ત્યાગ કરવો, મીઠું અને લીલોતરી બે પેળવીને. નહીં તો રસ પાંચ પ્રકારનો છે સમજાણો. એના ત્યાગનો ક્રમ વ્યવહાર નાખ્યો હતો. મીઠું રવિવારે મીઠું છોડવું એમ કે છે એ આવે છે વ્યવહારની રીતમાં. હાથ બહાર છે ને, હાથ હાથ મારસ રવિવાર પીઠોથી જેને લવણ લવણ આત્માના દર્શનને જ્ઞાન ભાનપૂર્વક ઈચ્છા નિરોધ પૂર્વક આ જાતનો ત્યાગ એને રવિવારે આમ એ વ્યવહારથી વાતું કેવી જોઈએ. રવિવારે મીઠું છોડવું, સોમવારે લીલોતરી એમ આગળ, મંગળવારે હાકર, બુધવારે ઘી છોડવું, ગુરુવારે દૂધ, શુક્રવારે દહીં, શનિવારે તેલ, એ રવિવારના દિવસથી શરૂ કરવું જોઈએ. એ વાત વ્યવહારથી જે વાત થઈ ગઈ છે એ સાત વાત છે ખરો ને. સાત ગ્રહ છે ને ઈશા, ચંદ્ર સૂર્ય આદિ આવે છે એ હિસાબ નિમિત્તથી વાત કરે. છોડું હાથે છોડ એક દિવસમાં એમાં હું છે, એમાં હું મળશે. પણ કદાચ હાથનો ત્યાગ ન કરી શકે એમ ત્યાગ તો એક એક રસ ક્રમે ક્રમે રસની રસનો રાગ છોડવો. એ જાતના રસનો રાગ છોડવો અરાગી પરિણામ પ્રગટ કરવા એમ વાત છે. સમજણ ગાય રાગ ઘટાડવા માટે વાત છે. આત્મામાં ખીર થવામાં નિમિત્ત પણ થતા આવું હોય છે એની વાત છે. છળ કપટથી કરે એની વસ્તુ ક્યાં, મીઠું ખાઈને રહો ખૂબ ખાય, કેરીનો રહો જાણે કેરીનો રહો અને પૂરી ઉડાવે હારી પેટ ભરી નાખી વાત કઈ. એ તો કઈ આત્માર્થી છે, આ તો આત્માર્થી નો આત્માર્થ પ્રયોજન સિદ્ધ થવામાં આવા સાધન હોય એમ વાત છે. આ રહી ગયું એકલું, બોલું મૂળ રહી ગયું જાણ ભાઈ. અમારે ભાઈ મહિનોમાં એક મહિનામાં એવું થયા હતું રિવાજ, આ ચાર મહિના થાય ને વરસાદ નો પાક, એક મહિનો લૂખું ખાય એમ ખાતા ઘી નોકરી એને ઠેકાણે આથણા લઈ એને ઠેકાણે મેડિકા રસનો ટાણો કેરીનો રસ લઈ આ રીતે જ્યાં આવતા ગોત. પણ આ તમે કરો છો અમારા રસનો ત્યાગ ક્યાં એવું કીધું તમારે? આ તો અમારે બધું વીતેલી છે ને પાંત્રી વર્ષ પહેલા. આમાં શું તમે એક મહિનો પછી અમારે ઘેર બિચારા એ વાત ગાંધી. આપણે ઘી ન છોડવું, આપણે ઘી લઈશું પણ આપણે સ્વાધ્યાય બહુ કરવી નથી એમ કહેતા બહુ બદરી કરતા નામ પ્રેમ બન્યો. હિરાજ મહારાજ જોયા કંઈક નહીં, હિરાજ મહારાજ આવ્યા હતા તમારે એક 70માં આવ્યા હતા વડા જૂનાગઢ જમું છું ને એ છે. હું નવદીશ કરો ને એ ચોલા બે ભલે કરે, આપણે બે એમ તો એકલા નહીં ખાઈ શકે કાંદી, આપણે બે થી જીશું. આપણે ઘીની છૂટ રાખી પણ સ્વાધ્યાય આપણે વધારે કરી એ લોકો સ્વાધ્યાય નહીં કરે. બહુ બિચારા બદ્રી બિચારા આવવાના તત્વની તો આ વાત હતી જ ક્યાં. આપણે એક મહિનો સુધી બીજું કાંઈ ન દેવું, ઘી એક લેવું પણ એના બદલે હંમેશા 1000, 1500, 2000 શ્લોકની સ્વાધ્યાય કરીશ. આનું બધું ઘણું વીતી ગયું છે, બધું 35 આપણો 54 ગણાવે ગોઢવાય. પણ એ બધું બહારથી માનેલું આ બધી તપ છે ને આ બધી નિદ્રા છે ખબર નહીં. અહીં તો આત્માના દર્શન પૂર્વક જ્ઞાન પૂર્વક અણુવ્રત વાળો જીવ આવી ભાવના આવા ત્યાગને માટે ભાવના કરે છે એમ કે છે. હા સમજાણું કાંઈ.
આ વ્યવહાર નો આવે ને તો કઈ કાય ક્લેશ. શરીરને પરીક્ષા ઉપજાવીને પીડાસન કરવી તેનું નામ કાય ક્લેશ છે. શરીરને પરીક્ષા ઉપજાવી એનો અથક આર પાણી ઘટાડી અને શરીરને કષ્ટ થાય એને કારણે પીડાસન કરવી, સમજાય છે? એટલે કે જે પ્રતિકૂળતા થાય ને ક્ષમતા ભાષણ એનું નામ કાંઈક લે. આ કલા ક્લેશ નો અભ્યાસ કરવાથી એને કઠોર રૂપ સત્સંગ કરવાની શક્તિ થાય. પહેલેથી જાતનો અભ્યાસ હોય તો આગળ પરિસર પ્રતિકૂળતા આવે એ વખતે ક્ષમતા રાખવાનો સ્વભાવ પ્રયોગ ઉત્પન્ન થાય, નહીતર તો અકસ્માત કરવો કઈ આવ્યો આખો કરતો એ વખતે અભ્યાસ નહીં હોય આકુલતા થઈ જશે એમ કે છે. આખો પોતાને કરવાની વાત છે, આ તો કઈ છેતરવું છે, આ કરવું છે, આ કરવું છે એની વાત આ છે નહીં. સમજાણું? શરીર સાથેનો મોટભાવ ઘટે છે અને રાગનો ભાવ જો વાતી છે. શરીરમાં પ્રતિકૂળતા આવતા મમતા આશક્તિ ઓછી થાય. આશક્તિ ઓછી હોય દ્રષ્ટિમાં તો છે જ નહીં, એનો ત્યાગ જ છે બધો. આશક્તિ ઓછી થાય. વ્રતિ સંખ્યા, વ્રતિની મર્યાદા કરી લેવી. જેમ કે આજે મને આવું ભોજન મળે તો હું આહાર કરીશ, ફલાણાનો ઘઉંનો જ મળે તો હું ફલાણાનો કે નહીં કોઈને હો, અથવા આટલા ઘરે ભોજન જઈશ વગેરે પણ નિયમ કરી લેવો. આ રીતે છ પ્રકારના બાય તપનું નિરૂપણ કર્યું. હવે અંતરંગ તપનું નિરૂપણ કરે છે. વિનયો વયા વ્રત્યમ પ્રાયચિતમ તથેવ ચ ઉત્સર્ગ સ્વાધ્યાયો અર્થ ધ્યાનમ ભવતી નિષેવ્યમ તપોઅંતરમ. ટીકા. વિનય વિનય અંતરંગના તપ ચાર પ્રકારનું છે. ટીકા છે ને? ટીકા. વિનય અંતરંગ તપ એ ચાર પ્રકારનું છે. દર્શનનો વિનય, સમ્યક દર્શનનો વિનય, સમ્યક જ્ઞાનનો વિનય, ચારિત્રનો વિનય અને ઉપચાર વિનય. જેવા અંતરંગ પ્રકારના વિનયના ચાર પ્રકાર છે. જો આ વાત સમજવા જેવી જરી. સમ્યક દર્શનનો વિનય એટલે શું? સમ્યક દર્શનની પ્રાપ્તિનો ઉપાય કરવો એ આત્માના અંતર તરફ વળવાની દ્રષ્ટિનો પ્રયત્ન કરવો એ સમ્યક દર્શનનો વિનય છે. એને હોય છે પણ વિનય એને વિશેષ વિનય છે ને. વિશેષ વિશેષ વિનયની વાત છે ને. શરૂઆતની વાત કરે કરે તો બધી કરે. સમ્યક દર્શનની પ્રાપ્તિ વિશેષ શુદ્ધિનો પ્રાપ્તિનો વિનય કરવો. શુભ સમય તો ક્ષાયક ને માટેનો વિનય કરવો. જેવા સમ્યક દર્શનનો વિનય અંતરંગ તપ આવી ભાવના ધર્મીને હોય. સમૂચે વાતમાં બધું આવે ને, શરૂઆતથી આવે. સમ્યક દર્શનના મહાત્મ્યનો પ્રસાર કરવો. જો સમ્યક દર્શનનું મહાત્મ્ય શું છે, એની અત્યંતતા શું છે, એનું ફળ શું છે, એવી એનો પ્રચાર કરવો એ પણ એક સમ્યક દર્શનનો વિનય છે. સમજાવવામાં સમ્યક દ્રષ્ટિ જીવની વૃદ્ધિ થાય તેવા પ્રયત્નો કરવા. જો એ સમ્યક દ્રષ્ટિ જીવની વૃદ્ધિ થાય એવા પ્રયત્નો કરવા. ત્રણ થયું. બહુ સરસ વાત લીધી છે એ પોતે લીધી છો લખનારે. તથા પોતાનું સમ્યક દર્શન સદા નિર્દોષ રાખવું. જો ઠીક, પોતાનું સમ્યક દર્શન શુદ્ધ ચૈતન્યની દર્શન વિશુદ્ધિ થઈ છે એને નિર્દોષ રાખવું એ સમ્યક દર્શનનો તપ વિનય કહેવામાં આવે. આ પહેલાના ઠેકાણાની પછી બીજાની વાતો પછી કરે જ્ઞાન ને ચારિત્ર ને વ્રતની માટે પહેલું એ લીધું છે. સમજાણું ખાય? સમ્યક દર્શનનો પહેલો વિનય પ્રાપ્ત ન થયું હોય એને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરવો, પ્રાપ્ત થયું છે તેને નિર્દોષ રાખવાનો પ્રયત્ન કરવો. કો સમજાણું ખાય? અને એનો જ મહાત્મ પ્રચાર કરવો.
સમ્યક દર્શન વિના જ્ઞાન હોય નહીં. સમ્યક દર્શન ના ચરિત્ર હોય ને છઠ્ઠા માર છે કે નહીં? જ્ઞાન ચરિત્ર શું કીધું? હા, પઠન ફેરી જ્ઞાન નહીં, જ્ઞાન ચરિત્ર. સમ્યક દર્શન વિના જ્ઞાન ચરિત્ર જુઠ્ઠા છે. સમ્યક દર્શન વિના જ્ઞાન ને ચારિત્ર જ્ઞાન ભણ્યો હોય, નવ પૂરું ભણ્યો હોય તો જુઠ્ઠું. અને પંચમાવર ચોખા પાવતો હોય પણ સમ્યક દર્શન વિના જુઠો અને જુઠ્ઠું. હે, એ આત્મા એ જુઠ્ઠો નહી, એ ચારિત્રે જુઠ્ઠું. સદા નિર્વિકલ્પ દર્શન મે જાણો. સમ્યક દર્શન ને નિરતિચાર પાવવું. અતિચાર કયા થાય ને? પાંચ છોડવા. જ્ઞાન નો વિનય, જ્ઞાનની પ્રાપ્તિ કરવી, સમ્યક જ્ઞાનની પ્રાપ્તિ કરવી, જ્ઞાનનો પ્રચાર કરવો, સમ્યક જ્ઞાનનો પ્રચાર. વિકલ્પ છે એમ પણ એને પ્રેમ છે ને એમાં. અંતરના સ્વભાવ આ પ્રેમ પ્રચાર કરવો, અંતરનો બહારમાં વિકલ્પથી વ્યવહારનો. અંતરના સ્વરૂપના આશ્રય જ્ઞાનનો પ્રચાર કરવો એ નિશ્ચય છે. બહારનો પ્રચાર છે તે વ્યવહાર છે. નિશ્ચય હોય તો વ્યવહાર પ્રચાર કર્યો કહેવાય. સમજાણું કાંઈ? સ્વાધ્યાય શાળા જો મહેન્દ્રભાઈ, જો સ્વાધ્યાય શાળા બનાવી ને હમણાં ટોડનમલ સ્મારક હોલ આવ્યા હતા નહીં તમે? ત્યાં હમ તમે જયપુર પાછા ગયા હતા નહીં? વચ્ચે જમ વચ્ચે સ્વાધ્યાય શાળા, એવું સ્વાધ્યાય શાળા બનાવે જેથી સ્વાધ્યાય વાંચે, તત્વસૂત્રો સાચાણ સ્વનો આશ્રય કરવાનું જેમાં કથન છે એમાં સાસુ જેને વાંચવાના સ્વાધ્યાય બનાવવી કરવી. જાણું વિદ્યાલય ખોલવામાં આવે એના ધર્મના વિદ્યાલય હોવા યુનિવર્સિટી કરે છે ને, આ પણ એક એવી ધર્મસભા બનાવે જેમાં બધા આત્માઓ આત્માનો અધ્યાત્મનો જ્ઞાન પ્રચાર પામે, અધ્યાત્મ સાંભળે, વિચારે, મનન કરે, એવો વિદ્યાલય ખોલાવો. પણ આવું એમાં માન આપે નહીં દુનિયા, બોલામાં માન આપે. જો યુનિવર્સિટીમાં 5 લાખ આપે બહાર નીકળે જયારે કોર્સ નામ લે, 5-10 લાખ આપે ખાનગી આપી દે તો થાય કે અધ્યાત્મ આપે, એમાં નામ તો બહાર આવે નહીં. જેને પોતાની આત્માની જ્ઞાનની અંતર સ્વાશ્રી સિદ્ધિ વિશેષ કરી છે એને આવા ભાવ વિકલ્પના હોય છે એમ કે છે. એકલા બહારની વાત નથી, હો એકલો બહાર નીકળે એટલે તો સ્વાશ્રયનું જ્ઞાન પ્રગટ કરવાની સિદ્ધિ વિશેષ કરે, આવા એને ભાવ વિકલ્પના નિમિત્ત રૂપે વ્યવહાર હોય છે. એકલો જ માની લે આ બહાર માંથી કે થઈ ગયો જ્ઞાન નો વિનય. વિદ્યાલય ખોલાવમાં યુનિવર્સિટી મારે કરવી જો પૈસા જાય અહીં તો ભાઈ એક અધ્યાત્મનું વિદ્યાલય થાય ને મોટું, ઈ ઈ કહો ને યુનિવર્સિટી શું કામ તમારે? એ છે ઠીક, જેમાં અધ્યાત્મની વાત, તત્વની વાત, સ્વાશ્રય આપણું પરાશ્રય છોડવો, એવી શ્રદ્ધા, એવું જ્ઞાન, એવું ચારિત્ર, એવું તપ, એનો સ્વાધ્યાય, એનું સૌ સમાધમ ગુચ્છા ગુચ્છ જેવું શાસ્ત્રમાં ગુચ્છ પડ્યા હોય ને એમ એમ 5-5 માણસ ગુચ્છ થઈને ચર્ચા કરતી હોય, કોઈ અહીં કરતા હોય, કોઈ અહીં કરતા હોય, એવું એવું મારે શું હોય સમજાવું કાંઈ? સાચા જ્ઞાનની ધગાશથી સ્વાધ્યાય છે ને, કેવું વિદ્યાને ખોલામાં શાસ્ત્રો વહેંચવા. જો શાસ્ત્રો પણ એટલા ભાનપૂર્વક ની વાંચો, એકલા શાસ્ત્ર શાસ્ત્ર વચ્ચે વહેંચે ને એમાં તિરપુન બાંધે. એ અહીં તો વાત, આ તો વ્યવહારથી વાત છે. ત્યાં નીચે આવું હોય છે જ્ઞાનનો સ્વ સંવેદનની વૃદ્ધિ કરે છે
ત્યારે એને આવા ભાવ અંદર વિકૃતમાં હોય છે એ પ્રસિદ્ધિ કરે છે. કંદર વિનામની શુદ્ધિ છે. એકલી ન હોય ને એકલી પ્રસિદ્ધિ કરે છે એમ કોને પ્રસિદ્ધ વસ્તુ નથી જે આત્મખ્યાતિ તેમ પ્રસિદ્ધિ કોને કરી? સમજાણું કાંઈ એવી પથની ફેર છે ને ભાઈ. હા કે આવું હોય ને તો ઠીક પડે. આવું આવે અહીં તો વાત તો બધી આવે. નિશ્ચય સહિત નો કેવો વિકલ્પ હોય કેવો હોય બધું પણ ત્રણ લોકના નાથ પરમાત્મા જો એનો આદર કરવો એ વ્યવહાર છે. જો આવે તો ખરો ને. હે પરમાત્મા પરમેશ્વર નું જામ બિરાજમાન પરમાત્મા એ વ્યવહાર છે. જો વિનય કરો આવે છે ને આજે આવી ના રહે. હો ભગવાન જેનું વાણી આપણું જામ બધું આવે વ્યવહાર આવે. નિશ્ચય થી આવે ત્યારે પરગ્રહ થી કઈ લાભ થાય નહી. અરે અરે વાણી થી લાભ ન થાય. વાંધી બધી ક્યાં કરતી તને તે રેખો. સમજાણું કઈ પરમાત્મા પ્રકાશ સુનવાયું. દેવધની મુનિઓની વાણી એવું તો નથી. એવું ખરાખું નહીં. હા કઈ પણ આત્માને જ્ઞાન પ્રાપ્ત કરવામાં તાકાત છે. હા એવું આવે અને અહીં કઈક શાસ્ત્રમાં બુદ્ધિ લગાડવી વિચારણી છે એ આવે શાસ્ત્રમાં. કારણ કે બુદ્ધિ આત્માની છે ને શાસ્ત્રમાં જેમ રોકાય છે એ પુનબંધાય છે. સમજાણો એમ જયારે નિશ્ચયનું યથાર્થ તત્વ કેમ હોય ત્યારે એમ આવે. વ્યવહારે વાત કેવી ત્યારે કોઈ શાસ્ત્ર સ્વાધ્યાય કરો બહુમાન કરો દુનિયા પણ એની મર્યાદા એની હજુ હોય છે. હાય સમજાણો એ બધું જ્ઞાન વિનય છે. જ્ઞાન નો વિનય તો આજનો સ્વાધ્યાય આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આનો વિશેષ વિસ્તાર આપણે આવતા સ્વાધ્યાયમાં ગુરુદેવ પાસેથી સાંભળીશું. સુખ